नमस्कार न्यूज लाइव साथे हूँ छू बेनजीर। समाचारोमां सौथी पहेला वात करीशुं अनलॉक थ्री नी। जी हाँ, अनलॉक थ्री ने हवे मात्र बे दिवस बाकी छे, कारण के आवतीकाले अनलॉक टू पूर्ण थई रह्यो छे अने त्यारे ज अनलॉक त्रण मुद्दे राज्यमां गाइडलाइन नी आजे जाहेरात नी शक्यता। राज्य सरकार आजे समीक्षा बैठक करशे अने त्यारबाद सांज सुधीमां राज्य सरकार नवी गाइडलाइन जाहेर करी शके छे। खास दुकानों अने रेस्टोरेंटना समय में राज्य सरकार वधारो करी शके छे। जे दुकानों अत्यारे 8 वाग्या सुधी खुली रहे छे तेमा खास वधु छूटछाट आपवामां आवशे। साथे साथे होटल अने रेस्टोरेंट जे अत्यारे 9 वाग्या सुधी खुली रहे छे तेमा पण वधु छूटछाट अपाय तेवा अत्यारे एंधाण वर्ताई रह्या छे। तो अनलॉक 3 मां समय में वधारो करवामां आवशे अने आ तमाम जाहेरात सांज सुधीमां थाय तेवा अहेवालो अत्यारे प्राप्त थई रह्या छे, कारण के राज्य सरकार आजे अनलॉक 3 ने लईने नवी गाइडलाइन जाहेर करशे। आ बन्ने सिवाय कई कई वधु छूटछाट मळी शके छे तेना पर पण नजर रहेशे, कारण के हवे अनलॉक 3 नी शुरुआत थशे अने आज अनलॉक 3 ने लईने घणा बधा लोको आशा लगावीने पण बैठा छे अने तेमां ज खास वात जीम अने योगा सेंटर ने लईने पण सामे आवी छे के हवे जीम खुलशे, योगा सेंटर पण खुलशे। आ बन्ने माटे खास मांग उठावामां आवी हती अने हवे सरकारे केन्द्र सरकारे एक तरफ जीम अने योगा सेंटर ने परमिशन आपी दीधी छे, त्यारे राज्य सरकार नी जे गाइडलाइन जाहेर करवामां आवशे तेना पर तमाम गुजरातवासीओनी नजर रहेशे। सांज सुधीमां राज्य सरकार गाइडलाइन जाहेर करी शके छे अने ते पहेला अति महत्वनी बैठक समीक्षा बैठक गोठवाई छे अने तेना बाद ज आ तमाम जाहेरात करवामां आवशे मुख्यमंत्री द्वारा। तो अनलॉक 2 पूर्णतानी आरे, जे अनलॉक 2 मां लोकोने छूटछाट आपवामां आवी हती तेमां ज वधारो करवामां आवशे अनलॉक 3 मां। तो आज विषय पर वधु चर्चा करवा माटे जुड़ाई चुक्या छे राजकोट थी अमारा संवाददाता मयूर अने सूरत थी संवाददाता संजय जुड़ाया छे। सौथी पहला मयूर आपने पूछवा मांगीस, राजकोट में एक तरफ केसोनो वधारो, गईकाले मुख्यमंत्री पोते ज त्यां आवी पहोंच्या हता अने हवे आजे अनलॉक 3 ने लईने समीक्षा बैठक अने त्यारबाद जाहेरात, शुं लागे छे आपने, शुं होई शके छे नवी गाइडलाइन में? बिल्कुल, जे प्रकारे केन्द्रनी गाइडलाइन आवी छे अनलॉक 3 ने लईने तेज प्रकारे हवे राज्य सरकार छे तेने तैयारी करी लीधी छे। गईकाले राज्यना मुख्यमंत्री अने डेप्युटी सीएम राजकोट आव्या हता, तेमणे स्पष्ट संकेत आप्यो हतो के कोरोनानी साथे रहीने आपणे जीववू पड़शे, कारण के आ मंत्र आपवामां आव्यो छे ज्यां सुधी वेक्सિન નહીં આવે ત્યાં સુધી આ જ પ્રકારની પરિસ્થિતિ રહેશે। પરંતુ રાત્રિના જ કેન્દ્રની ગાઈડલાઈન આવી, રાત્રિ કર્ફ્યુ હટાવી લેવામાં આવ્યો છે, આ સાથે સાથે જ જીમથી લઈને યોગા ક્લાસીસ સુધી તમામ જે પ્રવૃત્તિઓ છે તેને ઘણી બધી છૂટછાટ હેઠળ આવરી લેવામાં આવી છે। આજે રાજ્ય સરકારની ગાઈડલાઈન આવી રહી છે, મહત્વની બેઠક મળી રહી છે અને શક્યતા છે કે જે પ્રકારે વેપાર અને ધંધા, ખાસ કરીને હોટલ રેસ્ટોરન્ટ છે, મોલ છે, તે રાતના 10 કરતાં વધુ વાગ્યા સુધી ખુલ્લી રાખવાની છૂટ મળી શકે છે, કારણ કે રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકોની એક ખાસિયત રહી છે કે તેઓ રાત્રિના સમયે બહાર ફરવા અને જમવા માટે જતા હોય છે। હોટલ ઉદ્યોગ છે તે ખૂબ જ સફળ થયો છે અને તે હોટલ ઉદ્યોગ છે તેને મુશ્કેલીમાંથી બહાર કાઢવા માટે તેમની ટાઈમ લિમિટ વધારવી ખૂબ જરૂરી છે। આ હોટલ લેવલ એસોસિએશને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, શક્યતા છે કે તેમની ટાઈમ લિમિટ નવી ગાઈડલાઈનની અંદર વધારી દેવામાં આવે। આ સાથે સાથે જ અનેક પ્રકારના જે વ્યવસાયો છે તેમની સમયમર્યાદા છે તે પણ રાજ્ય સરકારની ગાઈડલાઈનની અંદર વધારી દેવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે। જી જી, બિલકુલ મયુર જોડાયા છે, જો સંજય આપણી સાથે સુરતથી જોડાયા છે। સંજય, ખાસ વાત સુરતની જો કરવામાં આવે, સુરતમાં લગાતાર કેસોનો વધારો, શું લાગે છે કે નવા કોઈ નિર્ણયો લેવામાં આવે રાજ્ય સરકાર દ્વારા ખાસ સુરતને લઈને? સુરતની વાત કરીએ તો સુરતમાં કોરોના વિસ્ફોટ થયો છે ત્યારે હવે અનલોક 3 જે આવી રહ્યું છે અને કેન્દ્ર સરકારે પોતાની ગાઈડલાઈનો નક્કી કરી દીધી છે અને રાજ્ય સરકારને પણ વિશેષ હવાલો આપ્યો છે, રાજ્ય સરકાર પણ પોતાની રીતે ફેરફાર કરી શકે છે, ત્યારે સુરતવાસીઓ શું કહી રહ્યા છે એમની પાસે જાણવાની કોશિશ કરીશું। ધર્મેશભાઈ, કર્ફ્યુ હટાવવાની વાત છે, રાત્રિ દરમિયાન જે કર્ફ્યુ હતું કેટલું યોગ્ય છે, કેટલું લાભદાયક નિવડશે?
હું માનું છું ત્યાં સુધી કર્ફ્યુ ખરેખર ના હટાવવો જોઈએ. પછી યોગ છે, જીમ છે, આ બધાને ખુલવા માટેની પરમિશન છે, એ સારી વાત છે. પણ ધીરે ધીરે દેશ આખાને પટરી પર લાવવું હશે. તો જે હમણાં તહેવારો આવી રહ્યા છે આપણા હિન્દુસ્તાનમાં, તહેવારોનો પણ બહુ મોટો ફાળો હોય છે. તો લોકોનો ઉત્સાહ વધે અને એ ગાઈડલાઇન પ્રમાણે અગર તહેવારો પણ ઉજવે તો હું તો એવું માનું છું કે જ્યાં હોટસ્પોટ હોય ત્યાં કને ના ઉજવે તો વાંધો નહીં, પણ જ્યાં નથી અને ગંભીરતા જેવું ત્યાં કોરોના ના હોય ત્યાં કને ઉત્સવોને ખરેખર ઉત્સવવા માટેની પણ પરમિશન મળવી જોઈએ. જે પણ ગાઈડલાઇન હોય એ ગાઈડલાઇનની અંદર, બાકી તો રાજ્ય સરકારને સત્તા આપેલી છે અને જે એરિયા કન્ટેનમેન્ટ હોય ત્યાં કડક રીતે પાલન થાય એ સારી વાત છે. તહેવારની સિઝન નજીક આવી રહી છે ત્યારે સ્વાભાવિક રીતે લોકોનું ટોળું એકઠું થતું જોવા મળશે. ખાસ કરીને મીઠાઈની દુકાનો છે, હમણાં બરેવા આવે છે, રાખડીની દુકાનો છે. આપ શું કહેતો સરકારનું જે પગલું છે અને રાજ્ય સરકારે કઈ પ્રકારે નિર્ણય લેવા જોઈએ? રાજ્ય સરકાર આના માટે કંઈ ગાઈડલાઇન બનાવવી જોઈએ. ભલે છૂટછાટ આપી છે પણ એની ગાઈડલાઇન બનવી જોઈએ અને ગાઈડલાઇનનું લોકોને પાલન કરવું જોઈએ તો યોગ્ય છે. નહીં તો પછી આમાં લોકોને કોરોનાનો કેસ જે વધતા જાય છે તો હજી વધશે એમ. ચોક્કસ કોરોનાના કેસો વધે જોવા મળી રહી છે. આપ જણાવશો કે સુરત ગુજરાતનું આર્થિક પાટનગર છે, ડાયમંડ અને ટેક્સટાઇલ બે મુખ્ય વ્યાપારો છે, કયા પ્રકારની અપેક્ષા છે આ બે મુખ્ય વ્યાપારમાં? કઈ કઈ છૂટછાટો જોઈએ? છૂટછાટ સરકાર આપે છે એની ગાઈડલાઇન પ્રમાણે આપણે સુરક્ષિત આપણે રહેવાનું છે. એ લોકો છૂટ આપે છે એનો મતલબ આપણે એકદમ આપણે મેન્ટલી ફ્રી થઈ જવાનું છે કે અમને કંઈ પ્રોબ્લેમ નથી એવું નથી. ગાઈડલાઇન એટલા માટે આ લોકો આપે છૂટછાટ કે તમારો ધીરે ધીરે તમે પટરી પર આવો, લાઇન પર આવો, તમારો વેપાર ધીરે ધીરે ચાલે. પણ એમાં તમારે ડિસ્ટન્સ, માસ્ક, આ બધું સેનેટાઇઝ, આ બધું તમારે વાપરીને તમારે એનું ધ્યાન રાખવું પડશે. કોરોના જતો નથી રહ્યો, આ ખુલી ગયું છે એનો મતલબ એમ નથી કે આ તમે છૂટ લઈ શકો છો. તમે છૂટ એટલા માટે છે તમારો વેપાર ધીમે ધીમે તમે ચાલુ કરી શકો, એટલા માટે છૂટછાટ આપી છે. પણ ધ્યાન તમારે રાખવાનું છે, પોતે જ ધ્યાન રાખવાનું છે. આત્મનિર્ભર બનવાની વાત વડાપ્રધાન પણ કરી ચૂક્યા છે. અનલોક એક, અનલોક બે, આ બે સમય દરમિયાન સુરતમાં સૌથી વધુ કોરોના આવે છે. હવે અનલોક ત્રણ આવી રહ્યું છે, ઘણી બધી છૂટછાટો મળશે, શું પરિસ્થિતિ જોઈ રહ્યા છો આગામી દિવસમાં? કેન્દ્ર સરકાર દ્વારા ગઈકાલે અનલોક થ્રીની ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે, જેમાં 5 ઓગસ્ટ પછી લોકોને ઘણી બધી છૂટછાટ આપવાના છે અને સાથે જ રાત્રિ કર્ફ્યુ પણ હટાવવામાં આવ્યો છે. અને સરકારશ્રીના આ નિર્ણયને અમે સૌ સુરતવાસીઓ આવકારીએ છીએ અને કોરોના ન વધે અને વધુ લોકો સંક્રમિત ન થાય એની આપણે સૌએ કાળજી લેવી જોઈએ. લોકોએ તો કાળજી રાખવાની છે. સુરતની વાત કરીએ તો સુરતી લાલાઓ મોજીલા તરીકે જો દુનિયામાં વિખ્યાત છે, જરા છૂટછાટ મળશે ફરીથી લોકો બહાર નીકળી પડશે, રાત્રિનું ભોજન રસ્તા પર કરતા જોવા મળશે. આ પરિસ્થિતિને કઈ રીતે કાબૂમાં લાવી જોઈએ? આ વસ્તુ એ જ કહેવા માંગુ છું હું પણ કે તમને છૂટછાટ મળે છે એનો મતલબ એમ નથી કે તમે ફ્રી થઈ ગયા છો. તમે ગૌરવ વ્રત પર રાતના બેસીને કર્ફ્યુ મુક્ત છે તો તમે ત્યાં આગળ જમવા બેસી જાઓ ને રાતના 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી, પણ આ વસ્તુ નહીં કરશો. પ્લીઝ મહેરબાની કરીને તમે ધ્યાન રાખશો, તમે ઘરમાં જ રહેશો. છૂટ મળી છે એનો મતલબ તમારે કોઈ ઇમરજન્સી કામ છે રાતના જઈ શકો, એટલા માટે આ છૂટછાટ છે, નહીં કે તમારે ત્યાં આગળ જઈને જમવાનો પ્રોગ્રામ ને આ બધો કરવો જોઈએ. એ માટે ખરેખર તમારે ધ્યાન રાખવું પડે. સુરતની વાત કરીએ તો જ્યારે લોકડાઉન હતું સુરતમાં કેસોની સંખ્યા ઓછી હતી, અનલોક એક આવ્યું, અનલોક બે આવ્યું, છૂટછાટો મળી અને સુરત હવે રાજ્યમાં પ્રથમ ક્રમે સૌથી વધુ કેસ રોજ આવી રહ્યા છે. અનલોક 3માં છૂટછાટો મળશે, 65 લાખની વસ્તી ધરાવતું શહેર છે, નથી લાગતું કે આગામી દિવસોમાં કોરોના વિસ્ફોટ વધુ વકરે? 100% લાગે છે કે કોરોના સુરત શહેરની અંદર વધારે છે. હોટસ્પોટ બન્યું છે સુરત શહેરને બાકાત રાખીને, બાકી જે રાજ્યના લોકો, રાજ્યના જે જિલ્લાઓ છે, જે ગામડાઓ છે, એ બધાની વાત છે. જ્યાં હોટસ્પોટ હોય, કન્ટેનમેન્ટ એરિયા હોય, ત્યાં કને ચુસ્તપણે લોકોએ ખરેખર પાલન કરવું જોઈએ અને કરશે. પણ આ કોરોના હમણાં કંઈ જતો નથી રહેવાનો. કોરોના 4-6 મહિના 8 મહિના ચાલવાનો છે. ભલે એ કોરોનાના કેસો વધી રહ્યા છે તો જ્યાં વધતા હોય ત્યાં લોકો સાવચેત 100% કે, પણ જ્યાં નથી વધતા ત્યાં આપ જે કંઈ પબ્લિક છે એમને પણ એમનું જીવન જીવવા માટેની, રોજીરોટી માટેનું આ બધું પણ જરૂરી છે. એટલે તમારે જો ઊભું થવું હશે, દેશને ઊભું થવું હશે, તો માત્ર ને માત્ર બધાનો હજી લોકડાઉન રાખીને પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય. એટલે તહેવારો એટલી મોટી વસ્તુ છે,
એની અંદર ઉત્સાહની સાથે સાથે એક આર્થિક ઉપજ, આ જે ગણપતિ છે, બીજા બધા તહેવારો છે, આ 200-300 કરોડ રૂપિયાનું એની અંદર આખો વેપલો થતો હોય છે, અને એ વેપલાની અંદર નાનાથી કરીને મોટા વ્યક્તિઓ સુધી એનું પૈસાનું આખું રોલ ફરતો હોય છે. તો આવા ઉત્સવો પણ એક ઉજવાય, ગાઈડલાઈનની અંદર ઉજવાય, પણ રાજ્ય અને દેશની અંદર ઉત્સવો ઉજવવા એ જરૂરી છે, લોકોને ઉત્સાહ ભરવો એ પણ જરૂરી છે. ચોક્કસ, એક વર્ગ એ જોવા મળી રહ્યો છે સોશિયલ મીડિયા પર જે પ્રમાણે વાતો થઈ રહી છે કે ફરી એકવાર 7 દિવસનું લોકડાઉન જરૂરી છે, શું કહેશો? લોકડાઉનથી આનો ઉકેલ નહીં આવે. તમારે ધ્યાન રાખવું પડશે, તમારે ક્વોરન્ટાઇન એરિયા છે કે સંક્રમિત જે પણ એરિયાઓ છે તેને અને ઘર, તમારા ઘરની આજુબાજુ તમારા મહોલ્લાઓમાં, આ બધું લોકડાઉનથી નહીં થશે. તમારે પોતે પર્સનલી એનું ધ્યાન રાખીને જ થશે. તમારા ઘરમાં તમને લાગે છે કે તમારી ઇમ્યુનિટી પાવર સારો છે એને લીધે તમે બહાર ફરતા હોય, પણ તમારા ઘરની અંદર કોઈનો કમજોર છે તો તેને આ સંક્રમિત કરી દેશો તમે અને તકલીફો ઊભી કરશો. એટલે મહેરબાની કરીને એક વાત એ જ સામે આવી રહી છે ફરીને, જે 5 મહિનાથી આપણે સાંભળી રહ્યા છીએ, 5 મહિનાથી સમજાવી રહ્યા છે કે પોતે જ સમજો, પોતે જ પોતાની રક્ષા કરો, તમે સુરક્ષિત રહેશો તો પરિવાર સુરક્ષિત હશે. અનલોક 3 આવી રહ્યું છે જે જરૂરી છે સુરત અને ગુજરાત માટે, કારણ કે વેપારી પ્રજા સુરત ગુજરાતમાં રહે છે અને વેપારી પ્રજા વેપાર કરશે તો જ જીવતી રહેશે, વેપાર જીવતો રહેશે, લોકો જીવતા રહેશે. કોરોના સામેના જંગમાં આત્મનિર્ભર બનવું જરૂરી છે. અને સૌથી મોટી વાત, કોરોનાના જે નિયમો છે, માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ, સેનેટાઇઝર, તમામે તમામ વસ્તુનું સ્ટ્રિક્ટ પાલન ખૂબ જ જરૂરી છે. જી જી, સંજય મયુર, આપ બંને અમારી સાથે જોડાયા, માહિતી આપી, લોકો સાથે વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સુરતથી સંજય અને રાજકોટથી સંવાદદાતા મયુર જોડાયા હતા. એક જ વાત થઈ રહી છે કે ભલે છૂટછાટ આપવામાં આવે પરંતુ તેનો ગેરલાભ ન લઈ શકાય. રાત્રિ દરમિયાન ભલે કરફ્યુ હટાવી લેવામાં આવ્યો છે પરંતુ મોડી રાત સુધી કારણ વગર બહાર ન નીકળવું, મોડી રાત સુધી બહાર ન ફરવું, અને સાથે જ તમામ જે સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમ છે તેનું યોગ્યપણે પાલન કરવામાં આવે, એટલે જ આપણે કોરોનાને આપણી આસપાસથી ભગાવી શકીશું, તેનાથી દૂર થઈ શકશું. તો રાજ્ય સરકાર આજે અનલોક 3ને લઈને ગાઈડલાઈન જાહેર કરશે. સાંજ સુધીમાં આ નવી ગાઈડલાઈન જાહેર થાય તેવા અહેવાલ. આજે સાંજ સુધી રાજ્ય સરકાર જાહેર કરશે નવી ગાઈડલાઈન, કારણ કે કેન્દ્ર સરકારે અગાઉથી જ ગાઈડલાઈન જાહેર કરી દીધી છે, જેમાં અતિ મહત્વનો નિર્ણય જીમ અને યોગા સેન્ટરને લઈને કરવામાં આવ્યો છે. આ બંનેના સંચાલકોએ માંગ ઉઠાવી હતી, સાથે સાથે જે સિનેમા જગત છે તેના સંચાલકોએ પણ માંગ ઉઠાવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક નિરાશા સાંપડી છે. અને વાત છે સમયમાં વધારાની, દુકાન હોય, રેસ્ટોરન્ટ હોય કે પછી હોટેલ હોય, આ તમામ જગ્યાએ વધુ સમયની છૂટછાટ આપે તેવા પણ અત્યારે અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. કોરોના વાયરસની મહામારીમાં જે પ્રકારે અનલોક 2 ચાલ્યું ત્યારે અનલોક 3ની જાહેરાત કરવામાં આવી છે અને તેમાં કેન્દ્ર સરકાર દ્વારા અમુક છૂટછાટો આપવામાં આવી છે, ત્યારે છૂટછાટોને લઈને અમદાવાદીઓનું શું છે મંતવ્ય, અમદાવાદીઓ શું કહે છે તે જાણવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને તમામ જે અમદાવાદીઓ છે તેઓમાં એક રાહત પણ છે, કારણ કે રાતનો કરફ્યુ હટાવી દેવાની વાત છે. આપને પૂછવા માંગીશ કે જે રીતે અનલોક 3માં છૂટછાટ આપવામાં આવી છે, શું કહેવું છે આપનું? અનલોક 3ને લઈને જે સરકાર દ્વારા જે નવી ગાઈડલાઈન આપવામાં આવી છે એમાં ઘણી બધી, ખાસ તો મોટી બાબત એ છે કે રાત્રિ સમયમાં કરફ્યુમાંથી મુક્તિ આપવામાં આવી એ નિર્ણયમાં આવકારીએ છીએ, કારણ કે આના કારણે આપણી આર્થિક ગતિવિધિ, ધંધા, રોજગાર અને સામાજિક બંધનો જે આપણા હતા એમાંથી આપણને ઘણા અંશે મર્યાદામાં મળશે અને લોકોને રાહત થશે, કારણ કે એના કારણે લોકોને ખૂબ જ તકલીફો પડતી હતી. બીજું સાથે સાથે જીમ ખુલશે, યોગા ખુલશે કે જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પર બહુ જ સારી લાભ મળશે. પરંતુ એક વાત એ પણ છે કે કદાચ આ સરકારે નિર્ણય ઉતાવળે લીધો એવું લાગે છે, કારણ કે જ્યાં રશિયા દ્વારા અને અમેરિકા દ્વારા અને અન્ય દેશો દ્વારા જે દાવા કરવામાં આવ્યા છે કે 15 ઓગસ્ટની આસપાસ અમે રસી વેક્સિન શોધવાના છે, તો કદાચ એની રાહ જોઈ હોત તો આજે આપણા મુશ્કેલીમાં ના મૂકત, તો સરકારને જે નિર્ણય લીધો એને આવકારીએ છીએ. પણ સાથે સાથે આમાં કદાચ ઉતાવળો પણ થઈ ગયો એવું લાગે છે કે હજુ પણ કોરોનાની જે મહામારી છે એના સતત કેસો વધતા જાય છે અને આપણી જે સુવિધા છે એમાં હજુ પણ અભાવ છે મેડિકલ ક્ષેત્રે, તો એમાં આપણે ઉણપને જો સુધારીને આપણે આ મુક્તિ આપી હોત કરફ્યુ માટે
કે બીજા કારણ લઈ તો ચોક્કસ હજુ આપણે વધારે સારું પ્રદર્શન કરી શકે. જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, આપણે પૂછવા માંગીએ છીએ કે એક તરફ નવરાત્રીનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે, એને લઈને કોઈ નિર્ણય નથી લેવાયો, તહેવારોને જોઈને જે છૂટછાટો છે એમાં કયા પ્રકારના ફેરફારો લાગી રહ્યા છે તમને? સરકાર શ્રી નિર્ણય લેવામાં તો બહુ જ કમજોર છે. અમને જે નિર્ણય લીધા છે એ પ્રજા વિરોધી નિર્ણય લીધા છે. અમને નિર્ણય લેવામાં કોઈ સક્ષમ સરકાર છે નહીં. અને જે તે તહેવાર હવે જે આવતા મહિનાથી જે તહેવારો ચાલુ થાય એમાં થોડી છૂટછાટ આપવી જોઈએ, કેમ કે વેપારી વર્ગ બધી રીતના પાયમાલ થઈ ચૂક્યો છે અને ધંધા રોજગાર પડી ભાંગ્યા છે. અને આ અનલોક થ્રીમાં કંઈક સુવિધા જે લાયા છે, બરાબર જીમ ખોલ્યું તો એની સામે સિનેમા હોલ બી ખોલવા જોતા હતા, કેમકે એ બી એક વેપાર છે. એ એમને બી એક ઊભા થઈ શકે કે ના ભાઈ ચલો અમને બી કંઈક રાહત મળી. એટલે સરકાર શ્રી જે અમુક ફેસલા લીધા છે બહુ જાણ્યા જોગ્યા વગર અને વિચાર્યા વગર જ ફેસલા લીધા છે. એટલે કહું છું કે સરકાર શ્રીને કે જે બી હવે અનલોક થ્રીમાં જે બી તમે છૂટછાટ આપી છે એ થોડી સમજી વિચારી હજુ બી એમાં કંઈક સુધારો વધારો કરે. જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, આપણે પૂછવા માંગીશ કે જે પ્રકારે સરકારે રાત્રિ કરફ્યુ હટાવ્યો છે, યોગા ખોલવાની વાત છે, જીમ ખોલવાની વાત છે, અનલોક થ્રીમાં તમે સરકાર પાસે કઈ વસ્તુની અપેક્ષા રાખો છો? અપેક્ષામાં તો એવું છે ને સાહેબ કે અત્યારે જે ધાર્મિક સ્થળો જે લોક ચાલે છે બરાબર એને ખોલી આપે તો ખૂબ સારું રહેશે. બીજું તો કંઈ નહીં, કે અત્યારે બધી જગ્યાએ જે જગ્યાએ લગ્ન હોય કે મરણ હોય કે બરાબર એ બધી વસ્તુમાં જે ધાર્મિક જે મોટા મોટા મંદિરો છે બરાબર એ જગ્યાએ ભીડ ઘટી નથી થઈ શકતી બરાબર, એ બધી ખોલી નાખે તો વધારે સારું રહેશે. તહેવારો જે આવી રહ્યા છે, રક્ષાબંધન આવી રહી છે, ધીમે ધીમે નવરાત્રી પણ આવી રહી છે, તો તહેવારોમાં સરકાર પાસે કેવા છૂટછાટની અપેક્ષા છે? હવે એમાં શું છે કે અહીંયા બાજુમાં જે દશામાનું કાર્ય રાતે થયું હતું બરાબર એમાં તો રાતે કરફ્યુ લાગી છે બરાબર, અને દશામાનું છે વિસર્જનને રાતે જ કરે છે, મોસ્ટલી પબ્લિક રાતે જ કરે છે બરાબર. હવે રાતે કઈ રીતે કરીએ એ પબ્લિકને ખબર નથી, કેમ કે પીઓપીની મૂર્તિ છે બરાબર. હવે પહેલાં કહી દીધું હોત તો માટીની મૂર્તિ લાવત તો ઘરમાં જ વિસર્જન થઈ જાય. હવે પીઓપીની મૂર્તિ છે બરાબર, એના તમે ઘરમાં જ કેવી રીતે વિસર્જન કરી શકો એ મોટો સમસ્યા થઈ ગઈ હતી. હવે પબ્લિક બહાર તો આવવાની જ છે બરાબર, બહાર આવે તો પોલીસવાળા એ લોકોનું કામ કરે, પોલીસવાળા પોલીસનું કામ કરે બરાબર, તો પબ્લિક કરે તો કરે શું? હવે સમસ્યા એ થઈ ગઈ છે. હવે એ વસ્તુ ગણપતિમાં થવાની છે, ગણપતિના 20 દિવસ બાકી છે બરાબર. હવે અમે લોકો અમે પોતે બી ગણપતિ બેસાડીએ છીએ બરાબર, એટલે ઘરમાં જ બેસાડીશું તો અમે માટીની મૂર્તિ લઈશું અને ઘરમાં જ વિસર્જન કરી દઈશું, કેમ કે હવે બહાર જવાયું તો છે નહીં બરાબર. આ એક વસ્તુ એકદમ સારામાં સારી થઈ ગઈ કે હવે આપણે જે કરફ્યુ લાગી રહ્યું છે બરાબર, કરફ્યુ જે ઉઠાઈ રહ્યું છે બરાબર, રાત્રેનું કરફ્યુ બરાબર, તો એવું પોસિબલ છે કે અમે રાત્રે બી ગણપતિના વિસર્જન કરી શકીએ. આપણે આપણી જે ઈચ્છા છે કે હવે નદીમાં વિસર્જન કરીએ ત્યાં વિસર્જન કરી શકીએ એમ ઘરમાંના બદલે. જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, આપને પૂછવા માંગીશ કે અત્યારે રોજની સ્થિતિએ ગુજરાતમાં 1000 કરતાં વધુ કેસો વધી રહ્યા છે, છૂટછાટ આપવામાં આવે છે તેની વિપરીત અસર કેવી પડી શકે છે? લોકડાઉન પછી જે અનલોકના ભાગરૂપે જે તબક્કાવાર અનલોક કરવામાં આવ્યું છે એમાં દરેક અનલોકમાં છૂટછાટ આપવામાં આવી છે. એ રીતે ત્રીજા અનલોકમાં પણ છૂટછાટ આપીએ, રાત્રે જે જનતા કરફ્યુ છે એ હટાયો છે, પ્લસ કે જીમ ને એવી જગ્યાઓ જ્યાં જાહેર જગ્યાએ પબ્લિક એકઠી થાય છે બધી. સરકાર અત્યારે શું છે, કોઈ નિર્ણય લઈ નથી શકતી અને અનલોક કરતી જાય છે, પણ સામે સામે કેસ પણ વધે છે. ચારે બાજુ સમગ્ર ભારતમાં 50,000થી ઉપર કેસો આવે છે બરાબર. તો આ પ્રક્રિયામાં વિચારવું પડે સરકારે કે અનલોકમાં કઈ રીતનું કરવું, શું કરવું બરાબર. સામે પબ્લિકની જીવનો બી સવાલ છે, એટલે સામે સુવિધાઓ પણ અમુક જગ્યાએ નથી મળતી, તો આ બધું વિચારીને જ અનલોક કરવું જોઈએ. અમુક લોકોને માંગણી છે કે ભાઈ જીમ ખોલ્યા છે તો થિયેટર કેમ નહીં, તો થિયેટરને બી અમુક નિર્ણયો પાછા લઈને થિયેટર ખોલવા જોઈએ. ડેકોરેશનવાળા લગનગાળા એવા થોડીક છૂટછાટ આપીને એ લોકોનો બી ધંધા રોજગાર ચાલુ થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. પણ ખાસ અત્યારે કોરોનાની મહામારી જ્યાં સુધી છે ત્યાં સુધી તો સ્ટ્રિક્ટલી બધું ફોલો કરવું પડશે આપણે, એ સિવાય કોઈ ઉપાય જ નથી. જે પ્રકારે અમદાવાદના લોકો જણાવી રહ્યા છે કે જે છૂટછાટો આપવામાં આવી રહી છે અનલોક થ્રીમાં તેમાં સિનેમાઘરોને છૂટછાટ આપવામાં આવે, તહેવારોમાં છૂટછાટ આપવામાં આવે અને ધંધા રોજગાર ફરીવાર કાર્યરત થાય, લોકોનું જનજીવન રાબેતા મુજબ ચાલુ થાય, તે પ્રકારના નિર્ણયો સરકારને અનલોક થ્રીમાં છૂટછાટ આપવા માટે લેવા જોઈએ. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે ભાવેશ રાજપૂત, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. વધુમાં વધુ નુકસાન થઈ રહ્યું છે અત્યારે વેપારીઓને, ધંધા રોજગારને, તેમાં ખાસ સમાવેશ છે રેસ્ટોરન્ટના માલિકોને, હોટેલના માલિકોને અને સિને જગતને. કારણ કે હોટેલ અને રેસ્ટોરન્ટમાં સમય ઓછો છે પરંતુ વધુ સમયની માંગ ઉઠી છે સંચાલકો દ્વારા.